હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 5મી એપ્રિલના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારે તમને ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ માત્ર તમારે સર્ચ કરવાનું સ્ટાર એજ્યુકેશન, એટલે તમને આ પ્રકારના આપણા ઓફિશિયલ લોગો વાળી તમને આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન છે એ પણ મળી જશે. અત્યારે જે કોર્સ આપણે પબ્લિશ કરેલા છે આપણી એપ્લિકેશનમાં, એની પ્રાઇસ છે એ તમારી સામે છે. દરેક કોર્સ માટે વેલિડિટી 6 મહિનાની રહેશે, તો તમને અનુકૂળ આવે એ કોર્સમાં જોઈન થઈ શકો છો. બીજી એક મહત્વની વાત, આજે 699 રૂપિયા વાળી જે ઓફર છે, બરાબર, તમામ વિષયો આની અંદર આવી જશે. સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી તમામ વિષયો છે એનો અભ્યાસક્રમ આવનારા 6 મહિનાની અંદર પૂરો કરવામાં આવશે. તો હાલમાં તમારી કોઈ પરીક્ષા છે આવતી હોય તો એને ધ્યાનમાં રાખીને તમારે આ કોર્સ લેવાનો, કેમ કે જો તમારી પરીક્ષાની ડેટ ડિક્લેર થઈ ગઈ હોય તો તમને આ બહુ ઉપયોગી નહીં બને, કેમ કે અત્યારે કોર્સ રનિંગ છે. આવનારા 6 મહિનામાં આપણે કમ્પ્લીટ કરાવવાના છીએ. તો અત્યારે રનિંગ છે એટલા માટે લોએસ્ટ વેલ્યુએ આ પ્રાઇસ રાખી છે, બરાબર. આમ 999 હતી, પણ અત્યારે છે 18 એપ્રિલ સુધી એક ઓફર છે, તો જેના અંતર્ગત તમને આ 699 રૂપિયામાં મળી જશે. તો જેમને પણ ઈચ્છા હોય જોડાઈ શકે છે. ફ્લેટ 300 રૂપિયાનું ડિસ્કાઉન્ટ અહીંયા મળી જાય છે. તમને જોડાવાની ઈચ્છા હોય એ લોકો જોડાઈ શકે છે. બાકી ભારતનું બંધારણ કમ્પ્લીટ થઈ ગયું છે. 47 વિડીયો લેક્ચરની અંદર ભારતનું બંધારણ કવર કરેલું છે. કરંટ અફેર અપ ટુ ડેટ છે અને બંધારણ છે એના પણ વિડીયો લેક્ચર અપ ટુ ડેટ છે, બરાબર. આ બે વિષયો એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે અને બાકીના બે વિષય અત્યારે રનિંગ છે, ગુજરાતી વ્યાકરણ અને કમ્પ્યુટર. આવનારા 1 મહિનાની અંદર આ તમને બંને વિષયો પૂરા થયેલા જોવા મળશે. તો ગુજરાતી વ્યાકરણ અને કમ્પ્યુટર આ બંને અત્યારે રનિંગ હોવાથી 99 રૂપિયા પ્રાઇસ છે. બાકીના તમામ વિષયોની પ્રાઇસ તમારી સામે રાખેલી છે. શરૂ કરીએ આજનો વિડીયો 5મી એપ્રિલના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ઓસ્ટ્રેલિયાએ કેટલામી વખત આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપનું ટાઇટલ જીતેલું છે? તો હાલમાં જ આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ છે, આ ટુર્નામેન્ટની ફાઇનલ રમાઈ ગઈ. ફાઇનલ કોણે જીતી? ઓસ્ટ્રેલિયાએ, બરાબર. ફાઇનલનું ટાઇટલ કોણે જીતેલું એવું પૂછે તો ઓસ્ટ્રેલિયા જીતી છે. હવે ઓસ્ટ્રેલિયાએ કેટલામી વખત અત્યાર સુધીમાં આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપનું ટાઇટલ જીતેલું છે એવું પૂછે તમને, તો અત્યાર સુધીમાં 7મી વખત એમણે આ 7મું ટાઇટલ મેળવેલું, બરાબર. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. કેટલામી વખત? 7મી વખત આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપ છે એનું ટાઇટલ એમણે મેળવેલું છે. હવે પ્રશ્ન એમ પૂછે તમને કે ભાઈ આ જે વર્લ્ડ કપ છે એનું આયોજન ક્યાં થયેલું હતું, કયા દેશમાં થયેલું હતું? તો ન્યુઝીલેન્ડની અંદર છે આ વર્લ્ડ કપનું આયોજન થયેલું હતું. અને ફાઇનલ કોણે જીતી છે? તો કે ઓસ્ટ્રેલિયાએ, બરાબર. ઓસ્ટ્રેલિયાએ અત્યાર સુધીમાં 7મી વખત આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતેલું છે. અચ્છા, એક ક્વેશ્ચન એવો પૂછી શકે તમને કે ઓસ્ટ્રેલિયાએ ફાઇનલમાં કોને હરાવેલું? તો ફાઇનલમાં એમણે હરાવેલું ઇંગ્લેન્ડને, બરાબર. બીજો એક ક્વેશ્ચન એવો પૂછી શકે કે ઓસ્ટ્રેલિયાની મહિલા ક્રિકેટ ટીમ એના કેપ્ટન કોણ હતા? તો મેગ લેનિંગ છે એ ઓસ્ટ્રેલિયાની મહિલા ક્રિકેટ ટીમના કેપ્ટન હતા. ભારતની ક્રિકેટ ટીમ પણ આમાં ભાગ લીધેલો હતો. ભારતીય ટીમના જે કેપ્ટન હતા એમનું નામ હતું મિતાલી રાજ. તો મિતાલી રાજ છે ભારતીય ટીમના કેપ્ટન હતા. અને આ આઈસીસી મહિલા વર્લ્ડ કપ છે એનું 2022 ના રોજ કેટલામું સંસ્કરણ હતું? એક ક્વેશ્ચન એવો પણ પૂછી લે કદાચ. તો 12મું સંસ્કરણ હતું. આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપનું કેટલામું હતું? 12મું સંસ્કરણ હતું. કુલ 8 દેશોની ટીમે ભાગ લીધેલો હતો. આ 8 દેશોમાંથી કયો દેશ છે કે જેણે સૌથી પહેલી વખત આ વર્લ્ડ કપની અંદર ભાગ લીધેલો, અથવા તો એ દેશની મહિલા ટીમે સૌથી પહેલી વખત આ વર્લ્ડ કપની અંદર ભાગ લીધેલો? તો બાંગ્લાદેશ છે. બાંગ્લાદેશની જે મહિલા ટીમ છે એમણે સૌપ્રથમ વખત આ ક્રિકેટ વર્લ્ડ કપની અંદર ભાગ લીધેલો. તો આટલા પોઈન્ટ આમાં યાદ રાખશો. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ફિક્કીના અનુમાન પ્રમાણે ભારતનો જીડીપી નાણાકીય વર્ષ 2023 માટે કેટલો રહેશે? તો ફિક્કીએ એવું અનુમાન લગાવેલું છે કે ભાઈ નાણાકીય વર્ષ 2023 માટે ભારતનો જીડીપી રહેશે 7.4%. આ ફિક્કીનું અનુમાન છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ ફિક્કીએ પોતાનું ભારતના જીડીપી માટે અનુમાન જાહેર કર્યું છે. નાણાકીય વર્ષ 2023 માટે ઘણી બધી સંસ્થાઓએ છે પોતાના અનુમાન જાહેર કર્યા, એમ ફિક્કીએ પણ પોતાનું અનુમાન જાહેર કર્યું કે ભાઈ 7.4% ભારતનો જીડીપી નાણાકીય વર્ષ 2023 માટે રહેશે, બરાબર.
આ ફિક્કીનું અનુમાન છે. હવે આ જીડીપી ના અનુમાન કરતા જે મહત્વના પોઈન્ટ છે એ અહીંયા તમારી સામે છે. એક તો ફિક્કીનું પૂરું નામ પરીક્ષાની અંદર આવે. ક્લાસ 3 માટે આ સંસ્થા બહુ અગત્યની છે. ફેડરેશન ઓફ ઇન્ડિયન ચેમ્બર્સ ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી આ ફિક્કીનું પૂરું નામ છે. ફિક્કીની સ્થાપના ક્યારે થઈ? એક ક્વેશ્ચન એવો પણ જનરલ નોલેજના સંદર્ભમાં પૂછે તો 1927માં ફિક્કીની સ્થાપના થઈ હતી. મુખ્ય મથક એનું નવી દિલ્હીમાં આવેલું છે. અને ફિક્કીના અધ્યક્ષ પૂછે તમને તો યાદ રાખજો સંજીવ મહેતા ફિક્કીના અધ્યક્ષ છે. સંજીવ મહેતા હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ, બરાબર, હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ એના સીઓ અને એમડી પણ છે, બરાબર. તો આ પણ યાદ રાખજો, બરાબર, સંજીવ મહેતા. હવે તમે આ સંજીવ મહેતા છે ગૂગલમાં સર્ચ કરશો ને, બરાબર, ફિક્કીના જે અધ્યક્ષ છે, બરાબર, ફિક્કીના અધ્યક્ષ તરીકે તમે સર્ચ કરશો તો કોઈક બીજા જ વ્યક્તિનું નામ આવશે, બરાબર. તો આ ખાસ માહિતી યાદ રાખજો. ગૂગલમાં જે માહિતી બતાવે છે ખોટી છે. તમે ફિક્કીની ઓફિશિયલ વેબસાઇટ ચેક કરશો તો એમાં અધ્યક્ષ છે અત્યારે ફિક્કીના કોણ છે? સંજીવ મહેતા જ છે, બરાબર. તો આ ખાસ ધ્યાન રાખજો. ગૂગલમાં માહિતી બતાવે છે ડાયરેક્ટલી, એ માહિતી ખોટી બતાવે છે. સંજીવ મહેતા છે, બરાબર, એ ફિક્કીના અત્યારે અધ્યક્ષ છે. ફિક્કીની ઓફિશિયલ વેબસાઇટ જોઈ લેજો તો એમાં સંજીવ મહેતા અત્યારે ફિક્કીના અધ્યક્ષ છે, બરાબર. ચાલો એના પછીનો ક્વેશ્ચન. હાલમાં જ ભારતીય વાયુસેના એમણે કયા હેલિકોપ્ટરની 60 વર્ષની સેવા પૂર્ણ થવાના અવસર ઉપર વિશેષ ઉજવણી કરી છે? તો ઓપ્શન તમારી સામે આપેલા છે. જે ચેતક હેલિકોપ્ટર છે, આ ચેતક હેલિકોપ્ટરના 60 વર્ષ પૂરા થયા છે તો એના અવસર ઉપર છે એક વિશેષ ઉજવણી કરી છે ભારતીય વાયુસેનાએ. તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. ચેતક હેલિકોપ્ટર છે એને સેવામાં 60 વર્ષ પૂરા થયા છે. અને આ ચેતક હેલિકોપ્ટરનું નિર્માણ કોણે કરેલું એવું પૂછે તો હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ દ્વારા આ ચેતક હેલિકોપ્ટરનું નિર્માણ કરવામાં આવેલું છે. અને ચેતક હેલિકોપ્ટર છે, બરાબર, એને ભારતીય વાયુસેનાની અંદર ક્યારે સમાવેશ થયેલો છે? ભારતીય વાયુસેનાની અંદર છે અત્યારે 60મી વર્ષગાંઠની ઉજવણી કરી રહ્યા છીએ તો ક્યારે સમાવેશ કરેલો હતો એનો? 1962માં. 1962માં છે આ ચેતક હેલિકોપ્ટર છે એને ભારતીય વાયુસેનામાં સામેલ કરવામાં આવેલા હતા. બાકી ભારતીય વાયુસેનાના વડા પૂછે તમને તો વિવેકરામ ચૌધરી હાલમાં ભારતીય વાયુસેનાના વડા છે. અને કેટલામા નંબરના છે? 27મા નંબરના વડા છે ભારતીય વાયુસેનાના, બરાબર. ચાલો ત્યારબાદ છે નેક્સ્ટ ક્વેશ્ચન. હાલમાં જ રાષ્ટ્રીય સમુદ્રી દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? રાષ્ટ્રીય સમુદ્રી દિવસ આજે 5 એપ્રિલે ઉજવાય છે. તો આન્સર આવશે ઓપ્શન બી 5. 5 એપ્રિલે રાષ્ટ્રીય સમુદ્રી દિવસ અથવા તો નેશનલ મેરીટાઈમ ડે ની ઉજવણી કરવામાં આવે છે. 5 એપ્રિલ 2022 ના રોજ છે રાષ્ટ્રીય મેરીટાઈમ દિવસ અથવા તો નેશનલ મેરીટાઈમ ડે ની ઉજવણી કરવામાં આવેલી હતી. સૌથી પહેલી વખત આ દિવસ 1964માં ઉજવાયેલો. રાષ્ટ્રીય સમુદ્રી દિવસ સૌથી પહેલી વખત ક્યારે ઉજવાયેલો? 1964માં. આજના દિવસે એટલે કે 5 એપ્રિલ 1919 ના દિવસે છે ભારતનું પહેલું સમુદ્રી જહાજ છે ભારતથી ઇંગ્લેન્ડ રવાના થયેલું હતું. અને આ ભારતના પ્રથમ સમુદ્રી જહાજ છે એનું નામ હતું SS લોયલ્ટી. SS લોયલ્ટી નામનું જહાજ છે ભારતથી ઇંગ્લેન્ડ ગયેલું હતું આજના દિવસે. તો એ દિવસની યાદમાં નેશનલ મેરીટાઈમ ડે આપણે ઉજવીએ છીએ, બરાબર, રાષ્ટ્રીય સમુદ્રી દિવસ. બાકી ગુજરાતનો કુલ દરિયા કિનારો કેટલો છે? બરાબર, ગુજરાતનો દરિયા કિનારો છે 1600 કિલોમીટર, આશરે 1600 કિલોમીટર છે, બરાબર. અને માઇલમાં પૂછે તો 990 માઇલ. બંનેમાં યાદ રાખીશું આપણે. અને ગુજરાત છે, ગુજરાત ભારતનું એવું રાજ્ય છે કે જે સૌથી વધારે દરિયા કિનારો ધરાવે છે. વિશ્વમાં સૌથી મોટો દરિયા કિનારો ધરાવતો દેશ પૂછે તો એમાં જવાબ આવે કેનેડા. સમુદ્રી વિસ્તાર અથવા તો દરિયા કિનારો ધરાવતો દેશ પૂછે, બરાબર, વિશ્વનો સૌથી વધારે દરિયા કિનારો કયા દેશ પાસે છે તેમાં જવાબ આવે કેનેડા. ચાલો એના પછીનો ક્વેશ્ચન છે 30મી માર્ચના રોજ શામજી કૃષ્ણ વર્મા એમની પુણ્યતિથિ હતી. એમનું અવસાન કયા દેશમાં થયેલું હતું? તો એમનું જે અવસાન થયેલું હતું એ સ્વિટ્ઝરલેન્ડની અંદર થયેલું હતું. તો આન્સર આવશે સ્વિટ્ઝરલેન્ડ. તો શ્યામજી કૃષ્ણ વર્મા એમનું અવસાન 30મી માર્ચ 1930 ના રોજ થયેલું હતું. સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ખાતે એમનું અવસાન થયેલું હતું. બાકી એમનો જન્મ પૂછે, બરાબર, તમને શ્યામજી કૃષ્ણ વર્મા વિશે થોડીક ટૂંકમાં માહિતી આપું છું, પણ એકદમ અગત્યની માહિતી આપું છું શ્યામજી કૃષ્ણ વર્મા વિશે. તો મોસ્ટ ઓફ ક્વેશ્ચન આવતા હોય છે એટલા પોઈન્ટમાંથી વધારે પડતા આવતા હોય છે. તો
30 માર્ચ 1930 એમનું અવસાન થયેલું, શ્યામજી કૃષ્ણ વર્મા એમની પુણ્યતિથિ. એક તો પ્રશ્ન એવો પૂછે એમનું અવસાન કયા દેશમાં થયેલું હતું, સ્વિટ્ઝરલેન્ડમાં જેનીવા ખાતે. એક એમનો જન્મ પૂછે, જન્મ 4 ઓક્ટોબર 1857 થયેલો હતો. હવે ખાસ કરીને જન્મ પૂછે ને ત્યારે કયા જિલ્લામાં એવો પૂછે, તો કયો જિલ્લો પૂછે તો કચ્છ, અને કચ્છમાં કઈ જગ્યાએ, માંડવી ખાતે. તો આ યાદ રાખીશું, કચ્છ અને કચ્છમાં કઈ જગ્યાએ, માંડવી ખાતે એમનો જન્મ થયેલો હતો. શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી છે, બરાબર, એ પણ ક્યાં આવેલી છે, કચ્છમાં આવેલી છે. અને શ્યામજી કૃષ્ણ વર્માએ વિદેશમાં રહીને સ્વરાજ સાધના માટે 1905 એક હોમ રૂલ સોસાયટીની સ્થાપના કરેલી હતી. તો પ્રશ્ન આવો એમના વિશે પૂછાય, હોમ રૂલ સોસાયટીની સ્થાપના ક્યારે થઈ, તો સીધો જવાબ આવે 1905. 1905 હોમ રૂલ સોસાયટીની સ્થાપના થઈ. અને એક ક્વેશ્ચન એવો પણ પૂછે કે હોમ રૂલ સોસાયટી એની સ્થાપના કોણે કરેલી, શ્યામજી કૃષ્ણ વર્માએ સ્થાપના કરેલી. વિદેશમાં રહીને એમણે ધ ઇન્ડિયન સોશિયોલોજીસ્ટ નામના અખબારની પણ શરૂઆત કરેલી. તો ધ ઇન્ડિયન સોશિયોલોજીસ્ટ નામનું અખબાર કોણે શરૂ કરેલું, આવો પ્રશ્ન જોડકામાં પણ આવતો હોય છે, તો શ્યામજી કૃષ્ણ વર્મા યાદ રાખવાનું તમારે. ચાલો એના પછી છે ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં 83મી નેશનલ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપ 2022 એનું આયોજન ભારતના કયા રાજ્યમાં કરવામાં આવશે, તો 83મી નેશનલ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપનું આયોજન થશે મેઘાલય ખાતે. તો આન્સર આવશે મેઘાલય. હાલમાં જ છે મિયામી ઓપન ટેનિસ 2022 ટુર્નામેન્ટ. આ ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીતેલું છે, તો મિયામી ઓપન ટેનિસ ટુર્નામેન્ટ છે, આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતેલું છે ઈગા સ્વીટેકે. ઈગા સ્વીટેક પોલેન્ડના છે. ફાઇનલમાં એમણે જાપાનની ખેલાડી છે નાઓમી ઓસાકા, એમને પરાજિત કરેલ. હાલમાં દિલ્હી મેટ્રો રેલ કોર્પોરેશન એના નવા મેનેજિંગ ડાયરેક્ટર પણ બન્યું છે. નવા મેનેજિંગ ડાયરેક્ટર બન્યા છે વિકાસ કુમાર, દિલ્હી મેટ્રો રેલ કોર્પોરેશન. હાલમાં જ ઇન્ડિયા બોટ એન્ડ મરીન શો એનું 4થું સંસ્કરણનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું છે, તો ઇન્ડિયા બોટ એન્ડ મરીન શો આનું 4થું સંસ્કરણ છે, આયોજન થયું છે કેરળના કોચી ખાતે. તો આન્સર આવશે કેરળ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન છે, એ પણ અગત્યનો છે. હાલમાં ભારતનો બેરોજગારી દર છે એ 8.1% ઘટીને માર્ચ 2022માં કેટલો થયો. ફેબ્રુઆરીમાં 8.1% જેટલો બેરોજગારી દર હતો અને માર્ચમાં ઘટીને 7.6% થયેલો. 7.6%. હાલમાં ભારતનું કયું મંત્રાલય છે જેમણે ટેમ્પલ 360 નામના એક વેબસાઇટને લોન્ચ કરી છે. ભારતનું કયું મંત્રાલય છે જેમણે આ ટેમ્પલ 360 નામની એક વેબસાઇટ લોન્ચ કરી છે, તો આન્સર આવશે સાંસ્કૃતિક મંત્રાલય. સાંસ્કૃતિક મંત્રાલયે આ પ્રકારની એક વેબસાઇટ લોન્ચ કરી છે. હાલમાં કયા રાજ્યની સરકારે મુખ્યમંત્રી બાગવાની વીમા યોજના લોન્ચ કરી છે, તો મુખ્યમંત્રી બાગવાની વીમા યોજના છે એ હરિયાણાની સરકારે લોન્ચ કરી છે. તો આન્સર આવશે હરિયાણા. હાલમાં જ આરપીએફ દ્વારા હાથ ધરવામાં આવેલ ઓપરેશન ઉપલબ્ધ એ શેની સાથે સંકળાયેલું છે. આરપીએફ એટલે કે અહીંયા રેલવે પ્રોટેક્શન ફોર્સની વાત થાય છે. તેમણે એક ઓપરેશન ઉપલબ્ધ શરૂ કર્યું છે. શેના માટે છે આ? ગેરકાયદેસર ટિકિટિંગ કરનારની ધરપકડ કરવા માટે. તો ગેરકાયદેસર ટિકિટિંગની ધરપકડ કરવાનું ઓપરેશન છે જે રેલવે પ્રોટેક્શન ફોર્સ દ્વારા હાથમાં લેવામાં આવેલું છે. તો વિડીયો આજનો પૂરો થાય છે 5મી એપ્રિલનો. મળીએ આવતીકાલે 6ઠી એપ્રિલના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.